નમસ્કાર અને ગુજરાત ન્યૂઝ સાથે હું છું રાજના ચનાખી. મહત્વના સમાચાર ઉપર તો અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે મહિલાઓ વિવિધ ક્ષેત્રમાં આગળ વધે તે હેતુથી મહિલા સ્વરક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં આગળ વધે તે હેતુ મહિલા સ્વરક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આજના યુગમાં મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ પ્રગતિ કરે છે અને સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં મોટી સંખ્યામાં વ્યવસાય મહિલાઓ કાર્ય કરે છે. સમાજમાં કેટલાક વિકૃત માનસિકતા ધરાવતા લોકો દ્વારા મહિલાઓનો એકલતાનો લાભ લઈ હેરાન પરેશાન કરવામાં આવે છે. વુમન એમ્પાવરમેન્ટ આર્થિક, સામાજિક, એકેડેમિક અને વ્યવસાયની દ્રષ્ટિએ થાય અને તેની સાથે તેઓ સ્વરક્ષણ કરી શકે તે હેતુથી સિવિલ હોસ્પિટલમાં કાર્ય કરતી નર્સિસ બહેનો અને અન્ય મહિલા કર્મચારીઓના સ્વરક્ષણ માટે ઓગસ્ટ મહિનાના પહેલા જ અઠવાડિયામાં 700 મહિલા કર્મચારીઓને સ્વરક્ષણ તાલીમ આપવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં નર્સિસ અલગ અલગ શિફ્ટમાં કામ કરતી હોય છે, સાથે જ ઇમરજન્સીમાં ક્યારેક રાત્રે ઘરે જવામાં મોડું થતું હોય છે, તેમજ રાત્રે પણ ઇમરજન્સી ડ્યુટીમાં આવવાનું થતું હોય છે. આવા સમયે તેમની અવરજવર દરમિયાન તેઓ પોતાનું સ્વરક્ષણ કરી શકે તે માટે એક્સપર્ટ ટ્રેનર દ્વારા વિવિધ ટેકનિક દ્વારા સ્વરક્ષણ કેવી રીતે કરવું તે શીખવવામાં આવ્યું હતું. આ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ છે, જેને આપણે સેલ્ફ પ્રોટેક્શન પણ કહી શકીએ. અમારું નર્સિંગ પ્રોફેશન 95% અરાઉન્ડ ફિમેલ પ્રોફેશન કહેવાય છે, જેમાં ફિમેલ્સને પોતાની સેફટી અને પોતાનું પ્રોટેક્શન કેવી રીતે કરવાનું આ ટ્રેનિંગમાં શીખવવામાં આવે છે. કેમ કે આજકાલ જેવી રીતે છેડતીના કિસ્સા વધી ગયા છે, અધર વાયોલન્સ, જેવી રીતે કોઈ ચેન ખેંચી જાય, કોઈ પર્સ લૂંટી જાય એવા કિસ્સા બી વધી રહ્યા છે, તો આવી સિચ્યુએશનમાં ફિમેલે પોતાનું પ્રોટેક્શન કેવી રીતે કરવું એનું ખાલી રાઈટ નથી પણ એની રિસ્પોન્સિબિલિટી બી છે. તો અમારા ડૉક્ટર પ્રભાકર સરે આ બહુ જ સરસ ઇનિશિયેટિવ લીધું છે. અમારા હોસ્પિટલના મેનેજમેન્ટ અને ગુજરાત નર્સિસ યુનિયન તરફથી પણ ફૂલ સપોર્ટ છે. સો હું એમને એપ્રિશિએટ કરું છું અને થેન્ક યુ કહું છું, કેમ કે ઇટ ઇઝ ધ નીડ ઓફ ટુડે. અમારે ત્યાં મહિલા કર્મચારીઓ ઘણા બધા છે અને ખાસ કરીને નર્સિંગની બહેનો લગભગ 1500 જેટલી છે. એ લોકોને જે શિફ્ટ ડ્યુટી હોય એમાં રાતના પણ ડ્યુટી કરવી પડે. આપણે ત્યાં સિવિલ હોસ્પિટલમાં જુદી જુદી જાતના દર્દીઓ આપતા હોય છે. ભૂતકાળમાં પણ ઘણા બધા દર્દીના સગાઓએ પણ અમારા સ્ટાફ ઉપર હુમલો કરેલો છે. એટલે આવી બહેનોને ખાસ કરીને સશક્તિકરણ, એમનું સેલ્ફ ડિફેન્સ કરે, રાતના પણ કોઈ હેરાન ના, અહીંથી નોકરી પરથી ડ્યુટી પરથી જાય કોઈ હેરાન ના કરે, એના માટેની અમે અમારા એક નોન હતા અને બહેનને જાણીતા હતા એને બોલાવીને અમારી બહેનોને ખાસ કરીને કરાટેની અમે જે ટ્રેનિંગ અપાવી છે એનો ઉદ્દેશ એમનું પોતાનું સેલ્ફ ડિફેન્સ માટે છે અને એમનું સશક્તિકરણ માટે કરાવેલી. કેમેરામેન પુરુષોત્તમ ચૌહાણ સાથે રેખા ભદોડિયા, એનએસ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. મુઝફ્ફરપુર બાલિકા ગૃહ યૌન ઉત્પીડન કાંડમાં બિહારના સમાજ કલ્યાણ મંત્રી મંજુ વર્માએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમના રાજીનામા અંગે ઘણા સમયથી દબાણ થઈ રહ્યું હતું, ત્યારે બુધવારે બ્રજેશ ઠાકુરને મુઝફ્ફરપુરની પોસ્કો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. મુઝફ્ફરપુર બાલિકા ગૃહ યૌન ઉત્પીડન કાંડમાં બિહારના સમાજ કલ્યાણ મંત્રી મંજુ વર્માએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમના રાજીનામા અંગે ઘણા સમયથી દબાણ થઈ રહ્યું હતું. બુધવારે બ્રજેશ ઠાકુરને મુઝફ્ફરપુરની પોસ્કો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. બ્રજેશ ઠાકુરે મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે તેની મંજુ વર્માના પતિ ચંદ્રેશ્વર સાથે વાતચીત છે. તમને જણાવી દઈએ કે મંજુ વર્માના પતિ ચંદ્રેશ્વર વર્માનું નામ આ મામલે આવી રહ્યું હતું, જેના કારણે વિપક્ષ સતત મંજુ વર્માના રાજીનામાની માંગ કરી રહ્યું હતું. વળી સીએમ નીતીશ કુમારે પણ આ મામલે મંજુ વર્માનું નામ આવવા પર કહ્યું હતું કે જો તે દોષિત જણાય તો તેમના પર કાર્યવાહી કરવામાં આવશે. બુધવારે આરોપી બ્રજેશ ઠાકુર પર કોર્ટ પરિસરમાં શાહી ફેંકવામાં આવી છે, ત્યારે કોર્ટ પરિસરમાં હાજરી દરમિયાન એક મહિલાએ બ્રજેશ ઠાકુર પર શાહી ફેંકી. આ ઘટના પહેલા જ્યારે બ્રજેશ ઠાકુરને કોર્ટ પરિસરમાં લાવવામાં આવ્યો તો તેણે પણ પોતાની સફાઈ આપતા કહ્યું કે હું નિર્દોષ છું, મારી વિરુદ્ધમાં એક પણ પુરાવો નથી. બાળકીઓને લાલચ આપવામાં આવી છે, બાળકીઓના મેડિકલમાં બળાત્કારની પુષ્ટિ થઈ નથી. એક સ્થાનિક વર્તમાન પત્રમાં છુપાયેલા રિપોર્ટ અનુસાર બ્રજેશ ઠાકુર સાથે મંજુ વર્માના પતિના 17 વાર વાતચીત થઈ હતી. આ ખુલાસો સીડીઆરની તપાસમાં થયો છે, ત્યારે આ મામલાની તપાસ હાલમાં સીબીઆઈ કરી રહી છે. સીબીઆઈએ બ્રજેશ ઠાકુરના 3 મોબાઈલ નંબરની કોલ ડિટેલ રેકોર્ડ સીડીઆરની તપાસ કરી છે, ત્યારે આ તપાસમાં જાણવા મળ્યું હતું કે મંજુ વર્માના પતિ બ્રજેશ ઠાકુર સાથે સતત સંપર્કમાં રહ્યા હતા. એટલું જ નહીં, તેમણે બ્રજેશ ઠાકુર સાથે ઘણીવાર દિલ્હીનો પ્રવાસ પણ કર્યો છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ.
મોરબીમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધારે આકરી બની રહી છે. નગરજનો ત્રાહી માંગ પોકારી ચૂક્યા છે, ત્યારે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક ઝુંબેશ ચલાવાઈ રહી છે. ઔદ્યોગિક નગરી મોરબીમાં ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે અને નગરજનો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક ઝુંબેશ ચલાવાઈ રહી છે. જોકે વધતી વાહનોની સંખ્યા અને સાંકડા રોડને કારણે ટ્રાફિક સમસ્યા સિરદર્દ બની ગઈ છે, જેથી જિલ્લા પોલીસ વડાના અભિપ્રાય બાદ જિલ્લા કલેક્ટર દ્વારા ટ્રાફિક અંગે જાહેરનામા પ્રસિદ્ધ કરાયા છે, જેમાં શહેરના મુખ્ય માર્ગો એવા 11 રોડને વન વે જાહેર કરવામાં આવ્યા છે, તો 8 મુખ્ય માર્ગો પર વાહન પાર્કિંગ માટે એકી બેકી તારીખો નક્કી કરવામાં આવી છે. સાથે જ ઔદ્યોગિક નગરી મોરબીમાં સવારે 7 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી શહેરમાં ભારે વાહનોના પ્રવેશ પ્રતિબંધ લગાવ્યો છે. તંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં લઈને જે પગલાં લેવાયા છે તેના નગરજનોએ આવકારી રહ્યા છે, ત્યારે મોરબીના રહેવાસી યુવાન જણાવે છે કે દરરોજ રોડ પર ટ્રાફિક જામને પગલે લોકોનો કિંમતી સમય વેડફાઈ જતો હોય છે અને તંત્ર દ્વારા જે પગલાં ભરવામાં આવ્યા છે તે આવકારદાયક છે. જોકે નટરાજ ફાટક અને નવલખી ફાટકે દરરોજ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેથી ઓવરબ્રિજ બનાવવામાં આવે અને ટ્રાફિકની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળે તેવી આશા નગરજનો રાખી રહ્યા છે. મોરબીમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે મોરબી નટરાજ ફાટક, નવલવટી ફાટક, આ બધા વિસી ફાટક, આ બધી ફાટકે ટ્રાફિક વધારે જોવા મળે છે. મોરબીમાં જ્યારે વનવા જાહેર કરવામાં આવેલા છે ત્યારે હવેના દિવસોમાં આ સમસ્યા ઉકેલ આવે છે કે નહીં તે જોવાનું રહેશે, અને વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવામાં આવે છે તો આ ટ્રાફિકની સમસ્યા હળવી બને છે કે કેમ તે જોવાનું રહેશે. પાર્થ રાડિયા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ મોરબી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રાણકપુર પાસે નર્મદા મુખ્ય નહેર ઉપર લોકોએ સાયફન બનાવવાની માંગણી કરી હતી, પરંતુ તંત્રએ પુલ ટાઈપનું સુપર પેસેજ બનાવી નાખ્યું છે. ત્યારે ગયા વર્ષે આવેલા પૂર કાંકરેજ વિસ્તારમાં તારાજી સર્જી હતી અને અનેક ગામોમાં પાણી ફરી વળ્યા હતા અને અનેક માનવ અને પશુઓના મૃત્યુ થયા હતા. આ થવાનું કારણ એ જ હતું નર્મદા મુખ્ય નહેર. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના થરાથી 3 કિલોમીટરના અંતરે આવેલું રાણકપુર ગામ, ત્યાં પણ ખારિયા ગામ જેવી જ પરિસ્થિતિ સર્જાઈ હતી અને રાણકપુર ગામના પણ 10-15 ફૂટ જેટલું ગામમાં પાણી હતું. એટલું પાણી ભરાવવાનું મુખ્ય કારણ નર્મદા મુખ્ય કેનલ હતી. આ કેનલના કારણે આગળ પાણી નીકળી શક્યું નહીં અને જોતજોતામાં જ ગામમાં પાણી ફરી વળ્યા હતા અને હજારો પશુ, ધન તેમજ ઘર વખરી તણાઈ ગઈ હતી. અમારા કોકરેજ તાલુકાના થરા નદી થરાથી 3 કિલોમીટર દૂર રાણકપુર ગામ આવેલું છે. અહીંયા મેન કેનાલ નીકળેલી છે. આ કેનાલનું અમારા ગામમાં જ્યાં વખતે વધુ પૂર આવવાથી લગભગ 18-19 ફૂટ પાણી ગામમાં ફરી વર્યું અને 1000થી વધુ પશુઓ મરી ગયા અને 2 માણસ મરી ગયા. બાકી માણસ તો કોઈ જાધનવાળા આવ્યા ને બધા, એટલે બચાવી લીધા. એટલે અમે બધાએ ખૂબ ગામે રજૂઆત કરીને નાળું મંજૂર કર્યું ખરું સરકારે, બરાબર. પણ નાળું એવું બધું કે પાણી જવાના બદલે પુલ બનાવી દીધો મોણ હેડવા માટેનો. રાણકપુર ગામમાં પાણી ફરી વળવાથી ગામના સરપંચ અને ગામના લોકોએ સરકારમાં રજૂઆત કરી હતી કે અમારા ગામ પાસે નર્મદા કેનાલ પસાર થાય છે, ત્યાં એક સાયફન બનાવવામાં આવે જેથી વરસાદનું કે ઉપરવાસનું આવતું પાણી બારોબાર સાયફન ઉપરથી જ નીકળી જાય. ગામ લોકોની રજૂઆત સરકારે ધ્યાન ઉપર લીધી અને સર્વે કરીને કરોડોનું સાયફન પાસ કરવામાં આવ્યું અને સત્વરે તેનું ખાનગી એજન્સીને કામ આપીને ચાલુ કરાયું. પણ હાલની વાત કરવામાં આવે તો ગામને સાયફનની માંગણી કરી હતી, પણ તંત્રએ સાયફનની જગ્યાએ પુલ ટાઈપનું સુપર પેસેજ બનાવી નાખ્યું છે. જ્યારે સરપંચને લાગ્યું કે આ તો સાયફન નહીં પરંતુ પુલ બનાવ્યો છે, ત્યારે તેમણે નર્મદા નહેર વિભાગમાં આ બાબતે અરજી લખી, પણ નર્મદાના અધિકારી દ્વારા આ અરજી સ્વીકારી નહીં અને પરત મોકલવામાં આવી હતી. હવે ગામ લોકોની એક જ માંગ છે કે અમે સાયફનની માંગણી કરી હતી પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવી
રાખ્યો છે ત્યારે આ પુલ જો નીચો રાખવામાં આવ્યો હોત તો પણ તેના ઉપર થઈને પાણી નીકળી જાત પણ તંત્રએ પુલ ટાઈપ જ સુપર પેસેજ બનાવી નાખ્યો છે ત્યારે ગામ લોકોની એક જ માંગ છે કે ગામને નુકસાન ન થાય તે માટે સાયફન બનાવવામાં આવે પણ તંત્રએ પુલ જેવું કરોડો રૂપિયાનો ધુમાડો કરી સુપર પેસેજ બનાવી નાખ્યો છે હવે રાણકપુરમાં ગયા વર્ષે જેટલું પાણી આવે જે 2017માં નુકસાન થયું હતું તે જ પોઝિશન ફરીથી સર્જાય તેમાં કોઈ શંકાને સ્થાન નથી ત્યારે સરકારના કરોડો રૂપિયાનો ધુમાડો આ તંત્રની અનાવડતતા કારણ થયો છે ત્યારે હાલમાં ગામમાં એક જ માંગ છે કે અમને સાયફન બનાવી આપવામાં આવે આ ગઈકાલ અમારે નદીનું પૂર આવવાથી રાણકપુર ગામમાં ભારે તારાજી સર્જાણી હતી લગભગ 1000 જેવા પશુઓ મરી ગયા હતા અને ગામમાં ભારે તારાજી સર્જાણી હતી તે આ ગામને ગામ રાણકપુર ગામે માગણી કરેલી હતી કે સાયફોનની એટલે કે નીચે ગરનાળું મૂકવાની પણ તેમ છતાં સરકારે સાયફોન ગરનાળું મંજૂર કર્યું પણ મોટું ગરનાળું બનાવી દીધું અને પુલ થઈ ગયો છે હવે ગામને તો કોઈ આનો લાભ મળે એવું દેખાતું નથી તો હવે સરકાર કાંઈ બીજો લાભ આપી અને જો કદાચ સાયફોન બનાવે તો આ ગામ તારાજીથી બચી શકે છે એમ છે એમ છે અને થોડુંક વરસાદની પણ ભારે નુકસાન થાય છે વારે મહિને લગભગ 25 ખેડૂતોને ખેતી થતી નથી તો હવે આ પ્રત્યે સરકાર થોડુંક સજાગ કરી અને અમારા 25 જેવા રાણકપુરના ખેડૂતો જે છે તેમને બચાવવાની કોશિશ કરીને કાંક પાણીનો નિકાલ કરી આવે એવું અમારા ગામ વતી દરેક ગામની વિનંતી છે ચેહરસિંહ વાઘેલા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો લઈએ બ્રેક क्या आप अपने रोजमर्रा खर्चों से कमाई करना चाहते हैं मोबाइल या डीटीएच रिचार्ज बिल पेमेंट या आपका मनचाहा काम शॉपिंग ट्रैवलिंग या मनी ट्रांसफर जी हाँ आप भी अपना डिजिटल बिजनेस शुरू कर सकते हैं बनिए हमारे डिजिटल पार्टनर और हमारी ऑनलाइन ट्रेनिंग के माध्यम से अपने ऑनलाइन समय का सदुपयोग करके लाखों कमाना शुरू करें अपने और अपने परिवार के सपनों को पूरा करें अधिक जानकारी के लिए लॉगिन करें directbazaar.co.in पर और एक सफल बिजनेस की शुरुआत करें अधिक जानकारी के लिए लॉगिन करें directbazaar.co.in पर और एक सफल बिजनेस की शुरुआत करें बरसात गर्मी के होय पची ठंडी बारे मास साथा पे गोकुल गरगंटी गुणवत्ता मा श्रेष्ठ गरगर मा छे सौथी बेस्ट मेड़वो स्वच्छ ने पौष्टिक लोट नहीं रहे बीजी कोई खोट उपयोग मा सरल अने सफाई थाय चुटकी मा गरगर नी गृहिणी नी एक ज पसंद गोकुल गरगंटी महाशक्ति एस्टेट विभाग बे एलबी शास्त्री रोड बापूनगर अमदावाद मोबाइल नंबर 9824167879 मोबाइल नंबर 8347596338 नवली नवरात्रि कोने ना गमे नवरात्रि ने लईने बदाज खूबज एक्साइटेड होय छे परंतु बदा ने कन्फ्यूजन पण हशे नवा नवा स्टेप्स आवी रह्या छे नवरात्रि मां शू थशे शू नहीं मने गरबा आवडशे के नहीं બસ આપના જ આ કન્ફ્યુઝન ને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોજીલા ગરબા ક્લાસીસ જે આપના માટે નવલી નવરાત્રી ને વધારે સુંદર બનાવશે તો 24 જૂન થી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો મોબાઈલ નંબર 9723434090 સરનામું જયવર્ધન બેન્કવેટ હોલ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ જનસેવા કેન્દ્ર પાસે ન્યુનિકોલ અમદાવાદ રાશિઓનું જીવનમાં શું છે મહત્વ ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી જોડાયેલા રહો એનએસ ગુજરાત ન્યૂઝ સાથે આપની રાશિ આપનું ભવિષ્ય ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે 500 થી 6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા કલાત્મક ડેકોરેશન મેઇન ગેટ ફાઉન્ટેન જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં વર કન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર નિકોલ નરોડા રોડ ન્યૂ નરોડા અમદાવાદ કોન્ટેક્ટ નંબર
9904294540. Managed by Akshvi Event, Converting Dream into Reality. Catering by Green Veg Catering, Best Chef and Taste Forever. Decor by She Decor, Design Your Perfect Dream. Light by ટચ એન્ડ ગ્લો લાઈટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. બાળકને એક માતા અને પિતાના પ્રેમની સાથે સાથે શિક્ષકના શિક્ષણની પણ જરૂરત હોય છે. બાળક માટે માતા અને શિક્ષક બંને જીવનના પથદર્શક છે. પરંતુ બાળકને ભણતર ક્યાં સારું મળશે તેવો સવાલ જરૂરથી ઊભો થાય છે. તો સમસ્યાનો ઉકેલ છે તપોવન સંસ્કાર પીઠ, જે જૈનોના બાળકો માટે છે સૌથી શ્રેષ્ઠ, જ્યાં ભણતરની સાથે સાથે દરેક એક્ટિવિટીથી બાળકને માહિતગાર કરાય છે. સ્કેટિંગ હોય કે પછી વોલીબોલ, જુડો હોય કરાટે કે પછી બોક્સિંગ, બધી જ એક્ટિવિટી તપોવન સંસ્કાર પીઠમાં થાય છે. સાથે સાથે બાળકને શિક્ષણની સાથે ધર્મથી પણ વાકેફ કરાય છે. તો જૈન બાળકોના શિક્ષણ માટે છે સૌથી બેસ્ટ યુગ પ્રધાન આચાર્ય સંપરમ પૂજ્ય પન્યાસ પ્રવર ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ પ્રેરિત તપોવન સંસ્કાર પીઠ. તપોવન સંસ્કાર પીઠ, અમિયાપુર, તપોવન સર્કલ, સાબરમતી ગાંધીનગર હાઈવે, સુગઢ, તાલુકો, જિલ્લો ગાંધીનગર, 3824 સંપર્ક 7433802178. વેલકમ બેક બુલેટિનમાં આગળ વાત કરીએ તો ધાંગધ્રા પંથકના કેટલાય મધ્યમ વર્ગના માલધારી સમાજ દૂધાળા પશુઓને રાખી પોતાનું ગુજરાન ચલાવનારાઓની કટોકટી હવે વધી રહી છે. તેથી ઘાસચારાની વધતી જતી મુશ્કેલીઓના લીધે ઝાલાવાડના અનેક તાલુકાઓમાં માલધારી સમાજ દ્વારા પોતાના દૂધાળા પશુઓ માટે સરકાર આ દુષ્કાળના વર્ષ દરમિયાન રાહત દરે ઘાસચારો પૂરો પાડે તેવી માંગણી ઉઠવા પામી છે. ધાંગધ્રા પંથકના કેટલાય મધ્યમ વર્ગના માલધારી સમાજ દૂધાળા પશુઓને રાખી પોતાનું ગુજરાન ચલાવનારાઓની કટોકટી હવે વધી છે. તેથી ઘાસચારાની વધતી જતી મુશ્કેલીઓના લીધે ઝાલાવાડના અનેક તાલુકાઓમાં માલધારી સમાજ દ્વારા પોતાના દૂધાળા પશુઓ માટે સરકાર આ દુષ્કાળના વર્ષ દરમિયાન રાહત દરે ઘાસચારો પૂરો પાડે તેવી માંગણી ઉઠી છે. ત્યારે ધાંગધ્રા પંથકના માલધારી સમાજ દ્વારા પણ પોતાના પશુઓના ઘાસચારા માટેની સમસ્યા ઉદ્ભવ થતા સમગ્ર માલધારી સમાજ દ્વારા એકઠા થઈ બાઇક રેલી સ્વરૂપે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને પ્રજ્ઞાબેન મોડપરાને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં રજૂઆત દરમિયાન માલધારી સમાજ દ્વારા જણાવ્યું હતું કે આ વર્ષ દુષ્કાળ જેવી સ્થિતિ ઉત્પન્ન થતા હવે પાણી તથા ઘાસચારો પશુઓને પૂરો પાડવો માલધારીઓ માટે ખૂબ જ જટિલ પ્રશ્ન બની ગયો છે, જેથી કેટલાક માલધારીઓના પશુઓ પાણી અને ભૂખના લીધે મૃત્યુ તરફ વળી રહ્યા છે, જેથી સરકાર તથા તંત્ર દ્વારા માલધારીઓના પશુઓને રાહત દરે ઘાસચારો પૂરો પડે તેવી માંગને લઈને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જ્યારે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપતા સમયે માલધારી સમાજના આગેવાન, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરકારશ્રીને અમારી એટલી બધી વિનંતી છે કે અમારે જેમ બને માલધારી સમાજને ગાયોને ઘાસચારો પાણીની વ્યવસ્થા કરી દે. ધાંગધ્રાની અંદરથી, ધાંગધ્રાની અંદરથી નહીં, ધાંગધ્રા પંથકની અંદરથી પણ આ વસ્તુનું સવાલ છે. તો જેમ બને એમ તેમ સરકાર માન્યથી અમને સહાય મળે માલધારી સમાજને, એવી અમારી માલધારી સમાજની અપીલ છે. અમે માલધારી સમાજ વતીથી, હું એક મને નાનો માણસ છું, નાનો ઓળો છું, અને માલધારી સમાજે મને આગળ રાખીને આ બોલવા દીધો. એ માલધારી સમાજવાળાનો બધાનો, હું પણ માલધારી છું, કોઈ બીજો નથી. એવું ન મને આ કોઈક બીજાને પકડાઈ દીધું, નહીં, હું માલધારી છું અને મને અમને બધાએ સપોર્ટ કર્યો. અમારે માલધારી સમાજ ગાય પશુપાલનને અમારે ઘાસચારાની કોઈ પાણીની અછતના ઓલે અમે અહીં પણ કલેક્ટર સાહેબને બોલવા આવેલ છીએ. તો અમને ઘાસચારો પૂરું પાડે એવું કંઈક અમારી અપેક્ષા છે અને અમને રાહત આપો તે અમારી માલધારી સમાજની અપેક્ષા. શાહરૂખ સિપાઈ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, ધાંગધ્રા. પાલનપુર તાલુકાના કારણદર ગામ બકરાના કાનના ભાગ પર મુસ્લિમ ધર્મનો કુદરતી લખાણ જોવા મળતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. ત્યારે પવિત્ર લખાણથી બકરાની કિંમત આસમાને પહોંચી ગઈ હોવાનું જાણવા મળ્યું છે.
માનવામાં પણ ન આવે તેવી હકીકત પાલનપુર તાલુકાના કાણોદરમાં જોવા મળી છે. કાણોદરમાં સોનલ પાકની પાછળના ભાગે વિક્રમભાઈ પટણીના ઘરે બકરાના કાનના ભાગ પર મુસ્લિમ ધર્મનું કુદરતી લખાણ જોવા મળતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. કાણોદરમાં આ બકરાના કાનના ભાગ પર મુસ્લિમ ધર્મનું પવિત્ર લખાણથી એની કિંમત આસમાને પહોંચી ગઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. આ બકરાની કિંમત લાખોમાં પહોંચી ગઈ છે. માલિકના જણાવ્યા અનુસાર આ બકરાને કોઈ 1 લાખમાં ખરીદવાનું જણાવ્યું હતું, પરંતુ માલિક દ્વારા આ બકરાને કુદરતની ભેટ સમજી વેચવાનો ઇનકાર કર્યો હતો. માલિક દ્વારા પાળીને મોટો કરેલો આ બકરો માલિકનું કિસ્મત પણ ચંકાવી શકે છે. આમ જોઈએ તો વિદેશમાં આવા લખાણવાળા બકરાની કિંમત લાખોમાં અંકાય છે અને વિદેશમાં આવા લખાણવાળા પ્રાણીઓ ખરીદવાના લોકો શોખ પણ રાખે છે. હાલમાં જેમ જેમ ઈદ નજીક આવી રહી છે તેમ તેમ મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલનપુર તાલુકાના કણોદરમાં સોનલ પાર્કની પાછળ રહેતા વિક્રમભાઈ પટણીના ઘરે 1.5 વર્ષનો બકરો છે અને આ બકરો નાનો હતો ત્યારથી જ તેમના જોડે છે અને તેઓ તેની દેખરેખ કરી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા કોઈક ભાઈએ તેમને આવીને કહ્યું કે આ બકરો લકી છે અને તેના ગળાના ભાગ પર અરબી ભાષામાં અલ્લાહ લખેલું છે. પણ આ વાતનો તેમને વિશ્વાસ ન આવતા તેઓએ મસ્જિદમાંથી મૌલવીને બોલાવી આ બકરાના ગળાના ભાગ પર શું લખ્યું છે તે જોવા માટે કહ્યું. ત્યારે આવેલા મૌલવીએ બકરાના ગળા પર ઉર્દુમાં અલ્લાહ લખેલું તેમ વિક્રમભાઈ પટણીને જણાવ્યું હતું. ત્યારે આ વાતની જાણ સમગ્ર ગામમાં થતા ગામમાંથી પ્રસરી જતા બકરાને જોવા ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને જેને લઈ ભારે કુતૂહલ સર્જાયું હતું. ત્યારે હાલમાં ઈદ નજીક આવી રહી છે અને બકરા અંગેની જાણ જેને જાણવા મળ્યું હતું તેમણે આ બકરાને 1 લાખમાં માંગ્યો હતો, પરંતુ આ બકરાની માલિકે તેની કિંમતમાં વધારો કરી રૂપિયા 5 લાખની માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે. મુસ્લિમ બિરાદરોમાં બકરા પર ઉર્દુમાં અલ્લાહ લખેલું છે તેનું ખૂબ જ મહત્વ હોય છે. રાજુસી પુનડિયા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા. અમદાવાદ ગેરકાયદેસર દબાણો અને આડેધડ પાર્કિંગની સમસ્યા દૂર કરવા માટે એક પછી એક અનેક વિસ્તારોમાં પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટી પાયે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ લાલ દરવાજા, ભઠિયાર ગલી, પાનખોર નાકા, ભદ્ર વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ હટાવવા તેમજ ગેરકાયદેસર પાર્ક કરેલા વાહનો ડિટેઇન કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. અમદાવાદ ગેરકાયદે દબાણ અને આડેધડ પાર્કિંગની સમસ્યા દૂર કરવા માટે એક પછી એક અનેક વિસ્તારોમાં પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટે પાયે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ લાલ દરવાજા, ભઢિયાર ગલી, પાનકોર નાકા, ભદ્ર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હટાવવા તેમજ ગેરકાયદેસર પાર્ક કરેલા વાહનો ડિટેઇન કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. સમગ્ર ડિમોલિશનમાં 6 DCP, 8 ACP, 20 કરતા વધુ PI અને 250 કરતા વધુ પોલીસ કર્મચારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જોડાયા હતા. સંવેદનશીલ ગણાતા એવા ભઢિયાર ગલી અને લાલ દરવાજામાં વહેલી સવારથી જ શરૂ થયેલા ડિમોલિશન અને વાહન ડિટેનની કામગીરીમાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે પોલીસ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો હતો. શહેરમાં ગેરકાયદે દબાણોને કારણે અને આડેધડ વાહન પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા વકરી હતી, જેના કારણે હાઈકોર્ટે પોલીસ અને રાજ્ય સરકારનો ઉઘડો લીધો હતો. હાઈકોર્ટની ટકોર બાદ શહેર પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન હરકતમાં આવ્યું હતું અને ગેરકાયદે પાર્ક કરેલા વાહનો ડિટેઇન કરવાનો અને ગેરકાયદે દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ કરી હતી. પોલીસ અને કોર્પોરેશનની ટીમે લાલ દરવાજા, ભઢિયાર ગલી, પાનકોર નાકા અને ભદ્રક મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. કેમેરામેન પુરુષોત્તમ સાથે રેખા ભદુરિયા, એનએસ ગુજરાત ન્યૂઝ. The United Forum of Reserve Bank Officers and Employees દ્વારા તેના સભ્યોને પેન્શન સુધારા અને નવા વિકલ્પો આપવાની લાંબા સમયથી પડતર માંગણીઓના સમર્થનમાં 5 અને 6 સપ્ટેમ્બર 2018ના રોજ સામૂહિક CL પર જવા એલાન આપ્યું છે. દિલ્હીમાં ધી યુનાઇટેડ ફોરમ ઓફ રિઝર્વ બેંક ઓફિસર્સ એન્ડ એમ્પ્લોઈઝ દ્વારા તેના સભ્યોને પેન્શન સુધારા અને નવા વિકલ્પો આપવાની લાંબા સમયથી પડતર માંગણીઓના સમર્થનમાં 5 અને 6 સપ્ટેમ્બરે 2018ના રોજ સામૂહિક CL પર જવા એલાન આપ્યું છે. આ અગાઉ રિઝર્વ બેંકના અધિકારીઓ અને કર્મચારીઓના યુનિયન ધી યુનાઇટેડ ફોરમ ઓફ રિઝર્વ બેંક ઓફિસર્સ એન્ડ એમ્પ્લોઈઝ 20 ઓગસ્ટના રોજ દેશભરમાં RBIની તમામ શાખાઓ અને કેન્દ્રોના દરવાજે વિરોધ દેખાવો કરશે. ત્યારબાદ 27 ઓગસ્ટના રોજ સંબંધિત રિઝોનલ ડાયરેક્ટર્સને આવેદનપત્ર સુપરત કરવામાં આવશે. 3 ઓગસ્ટના રોજ મુંબઈમાં યુનાઇટેડ ફોરમની બેઠક મળી હતી, જેમાં સામૂહિક સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ભારતભરમાંથી એકત્ર કરાયેલ સહીઓ સાથેનું આવેદનપત્ર રિઝર્વ બેંકના ગવર્નરને સુપરત કરવામાં આવશે.
આ બેઠકના પગલે બે દિવસ સુધી તમામ અધિકારીઓ કર્મચારીઓના માસ સીએલ કાર્યક્રમનો નિર્ણય લેવાયો હતો. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.